આજનો પ્રારંભ આપણે એક વિડિયોથી કરીએ. વાચન પરબના 58મા મણકામાં આપ સર્વે વાચન પ્રેમીઓનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું આપની હોસ્ટ અને દોસ્ત નિકિતા. નાટ્યશાસ્ત્ર અનુસાર સાહિત્યમાં 9 રસ છે. શૃંગાર, હાસ્ય, ભયાનક, બીભત્સ, અદ્ભુત, રૌદ્ર, વીર, કરુણ અને શાંત રસ. આમાંના બીજા રસ એટલે કે હાસ્ય રસ બહુ ઓછા સર્જકો સિદ્ધ કરી શક્યા છે. લેખકોમાં જ્યોતિન્દ્ર દવે હાસ્ય રસનું મૂર્તિમંત સ્વરૂપ લેખાતા હતા. હાસ્ય લેખકો પછી હાસ્યકારોની એક નવી શ્રેણી ઉભરી આવી. હાસ્યકારોના પિતામાં અને પાયોનિયર એવા શ્રી સાબુદ્દીનભાઈ રાઠોડ આ શ્રેણીનું સર્વોચ્ચ નામ છે. થાનગઢની શાળાના ભૂતપૂર્વ આચાર્ય અને એવા શ્રી સાબુદ્દીનભાઈ રાઠોડ હાસ્યકારોમાં શીર્ષસ્થ સ્થાને બિરાજે છે. તેઓએ હાસ્ય રસ પર અદ્ભુત પકડ દ્વારા આપણી પ્રજાની ગજબ ચાહના મેળવી છે. સાબુદ્દીનભાઈ આપણા પરિવાર માટે અપરિચિત નથી. તેઓ ઓક્ટોબર 2017માં પોતાનું પુસ્તક સો મસ્ત ગો ઓનની વાત કરવા પધારેલ હતા. તો આવો વીતી ગયેલા કેટલાક મણકાની ઝલક જોઈએ. શિવાજી સામંત લિખિત બહુખ્યાત પુસ્તક મૃત્યુંજયનો શ્રી સાઈરામ દવેએ રસાસ્વાદ કરાવ્યો હતો અને આજનું પુસ્તક છે હાસ્યનો વરઘોડો. હાસ્ય પાછળ રહેલી સમજણ અને શાનપણની સંહિતા એટલે હાસ્યનો વરઘોડો. હાસ્ય રસથી ભરપૂર પુસ્તકને જ્યોતિન્દ્ર હદવે પારિતોષિક પ્રાપ્ત થયેલ છે. આજના લેખક તથા વક્તા પદ્મશ્રી સાબુદ્દીનભાઈ રાઠોડ. તો ચાલો જાણીએ આપણે તેમના વિશે.
તેઓ આંતરરાષ્ટ્રીય હાસ્ય કલાકાર, શિક્ષણવિદ, લેખક, ચિંતક અને સમાજસેવક છે. તેઓ છેલ્લા 52 વર્ષોથી વિશુદ્ધ અને નિર્દોષ હાસ્યના સર્જક તરીકે સ્ટેજ શો આપે છે. ગાંધીજીનું કથન ગંભીરતા વિનાનું હાસ્ય અને હાસ્ય વિનાની ગંભીરતા બંને વ્યર્થ છે. તેમણે આત્મસ્વાર્થ કર્યું છે. હાસ્યના પ્રસાર માટે તેમણે આકાશવાણી, દૂરદર્શન, ઓડિયો વિડીયો કેસેટો, ન્યૂઝપેપરોમાં કોલમો, પુસ્તકો, સ્ટેજ શોથી દેશમાં અને વિદેશમાં જે માધ્યમો મળ્યા તે પ્રાપ્ત કર્યા છે. સાબુદ્દીનભાઈ રાઠોડે 13 પુસ્તકો, 5 નાટકો, 3 એકાંકીઓ અને પ્રકીર્ણ લેખો લખ્યા છે. તેમણે હિન્દીમાં પાપડ પોલ તથા સાબુદ્દીન રાઠોડ કી રંગીન દુનિયા જેવી ટીવી સિરિયલો અને સાબુદ્દીન રાઠોડનો હાસ્ય વરઘોડો જેવી ગુજરાતી ફિલ્મનું નિર્માણ પણ કરેલ છે. જેમની જન્મભૂમિ અને કર્મભૂમિ થાનગઢ છે, તેવા સાબુદ્દીનભાઈને દેશ અને વિદેશમાં અનેક પુરસ્કારોથી નવાજવામાં આવ્યા છે. તેમને ગુજરાત સરકાર દ્વારા ગૌરવ પુરસ્કાર અને ભારત સરકાર દ્વારા પદ્મશ્રી પુરસ્કારથી નવાજવામાં આવ્યા હતા, તેમજ તાજેતરમાં કચ્છ રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. તો આવો આપણે માણીએ બહુશ્રુત હાસ્યકાર, લેખક, ચિંતક, શિક્ષણવિદ અને સમાજસેવક શ્રી સાબુદ્દીનભાઈ રાઠોડને. આદરણીય શ્રી સાબુદ્દીનભાઈને વિનંતી કરું કે સ્ટેજ પર વધારે. અને 3 વાગે અમદાવાદથી છાનની બસ મળતી, એટલે અમે અમદાવાદ પહોંચી જઈએ તો બસ હતી. મેં કીધું પહોંચી જઈશું, હમણાં ગમે એ મોટર નીકળે. એમાં હું રોડ માથે ઊભો રહ્યો, જે મોટર નીકળે આમ હાથ કહી દોડ ઊભી રહી. સાબુદ્દીનભાઈ ક્યાં જવું? મેં કહ્યું સાહેબ અમદાવાદ ગીતા એસટી બસે જવું છે, થાનની બસમાં થાન પહોંચ્યું, બેસી જાઓ. એટલે અમને બેસાડી દીધા. એ હતા અનિલ મણિયાર સાહેબ. એટલે મેં કીધું સાહેબ તમે અહીં ક્યાંથી? તો કે આગળ મારી મોટર ખોટવાની, એટલે મેં અમને ઊભી રાખી અને તમને જોઈને તમારા માટે રાખે. એટલે મળી જાય આ પ્રમાણે. આ તો એક સંસ્મરણ નહીં. જૂનું નામ કોનોટો અરવિંદ મણિયારવાલજી અત્યારે છે, અને આ સમાજ પરિચિત છે. આ 17મા પ્રવચનમાં હું જ હતો આમાં, અને સો મસ્ટ ગો ઉપર હું બોલ્યો હતો. અત્યારે હાસ્યનો વરઘોડો એના ઉપર બોલવાનો. ચંદ્રકાંત બક્ષી સાહેબ મુંબઈના મેયર હતા, મુંબઈના શરીફ હતા, કેવું હતું, શરીફ હતો, મુંબઈના શરીફ હતા. તો હું એને ફોન કરું, એટલે બક્ષી સાહેબ પહેલું મને એ કે કે તમે બંધ કરશો નહીં, હું તમને કહી દઈશ. પછી વાતો આવે, ઘણી વાતો અમે કરતા, પણ છેલ્લે એમ કહેતા કે વાત કર્યા જેવા માણા ક્યાં રહ્યા. મોટી મુશ્કેલી એ છે કે વાત કોની પાસે જઈને કરવી. ફ્રેડરિક નીટસેને કોઈએ પૂછ્યું કે હસો છો શું કામ, તો કે રોઈ ન પડું એટલા માટે. અને આજથી 52 વર્ષ સ્ટેજ શો ને 52 વર્ષ થયા છે, અને મને 84 થયા. રાષ્ટ્રપતિ ભવનના દરબાર હોલમાં, રાષ્ટ્રપતિ ભવન એટલે 330 એકરમાં છે અને 340 એના રૂમ છે. આમ તો બ્રિટિશરોએ વાઇસરોય માટે બનાવેલું આ ભવન. તો મને રાષ્ટ્રપતિ શ્રી કોવિંદ સાહેબ તરફથી આ એવોર્ડ મળ્યો પદ્મશ્રીને, એની રિહર્સલ થઈ. અમને જણાવવા કેમ તમારી જગ્યાએ ઊભું થવું, કેમ જવું, એક સ્ક્વેર ત્યાં આમ જ અભિવાદન કરવાનું, પિન લગાડીને જવાનું,
પછી રાષ્ટ્રપતિ શ્રી એમાં લગાડી દે એવોર્ડ, પછી ફોટો પડાવવાનો, પછી પાછો અમારી જગ્યાએ બેસી જવાનું. 51 મારું નામ હતું, હું એ જ પ્રમાણે જઈ ને એવોર્ડ મળ્યો. પછી ફોટો ફંક્શન હતું ને અમિત શાહ સાહેબ, નરેન્દ્ર મોદી સાહેબ, ઉપરાષ્ટ્રપતિ, રાષ્ટ્રપતિ, એની હારે બધા એવોર્ડ એ ફોટો પડ્યા. પછી ચા પાણી નાસ્તાનું કાઉન્ટર હતું, અહીંયા અમે ગયા. ગફુરભાઈ બિલખિયા ગાંધીયન વંડા ગામ એનું, અને ઇન્કમનું બહુ મોટું કામ, હેલિકોપ્ટર છે એની માલિકી, પણ બાપા અસલ ગાંધીયન, એમને એવોર્ડ મળ્યો. એ ને એના દીકરા અંજમનભાઈ, અમે ત્રણેય ત્યાં નાસ્તાના કાઉન્ટર ઉપર હતા. અહીંયા અમિત શાહ સાહેબ આવ્યા, પછી મોદી સાહેબ મળવા આવ્યા મારી અરે હાથ મેળવાનું. મને કહે શાહબુદ્દીનભાઈ કેમ છો? મેં કીધું સાહેબ બહુ ધ્યાન રાખ્યું તો એ 84 થયા, એટલે એ ખુશ તો થયા. પણ તરત એને જે મને ટકોર કરી, મને કે તમે આ ગણતરી કરવાનું ક્યારથી શરૂ કરી? એટલે વાત એ હતી કે તમારે તમારું કામ ઘરે જવાનું. આમ તો સાહેબ સીએમ હતા ને, ત્યારે હું 7-8 વાર મળ્યો, અને પીએમ થયા પછી આ 1 વાર. અહીં સીએમ સાહેબ હતા ત્યારે મેં 1 વાર ફોન કર્યો રૂપાલા સાહેબને, પુરુષોત્તમ રૂપાલા, મારા અનન્ય મિત્રને વારો ઉતારો ગાંધીનગર કે દિલ્હી. મેં કીધું સાહેબ મોદી સાહેબ ચોટીલા પધારે છે, તારીખ નક્કી છે પણ સમય લઈ ગયો, એટલે મળવું જ મારે શ્રેમિક એસોસિએશનના ડેપ્યુટેશન સાથે. તો મને કે તમારે રૂપાલા સાહેબ કે તમારે મોદી સાહેબનું શું કામ પડ્યું? મેં કીધું કામ તો એટલું જ છે, થાનને તાલુકો બનાવવો છે, એટલું કે તમારા વતી હું કહી દઈશ, અને તમારી હવે વાત કરાવી. વાત ન થઈ, પણ મોદી સાહેબે ગાંધીનગર આવીને પહેલું એ ડિક્લેર કર્યું કે થાનના તાલુકો જાહેર કરવામાં આવે છે, અને તાલુકાના પછી જે લાભો મળે એ લાભો મળ્યા. ઓફિસ અમારી છે એવી કલેક્ટરની ઓફિસ નથી હો, કલેક્ટર સાહેબની ઓફિસ કરતા સારી ઓફિસો છે. કોર્ટનું મકાન બન્યું છે, પછી આઈટીઆઈનું બિલ્ડિંગ સારું બન્યું, એક બ્રિજ બન્યો, આવા બધા ઘણા લાભો મળ્યા. હમણાં જ મને એક મેસેજ મળ્યો દિલ્હીથી ગાંધીનગર, ગાંધીનગરથી મને માહિતી ખાતા જણાવ્યું કે એક લેખ લખીને તમે મોદી સાહેબ ઉપર મોકલો. એટલે મેં લેખ લખ્યો, આઈધર ઇન ગુજરાતી ઓર ઇન ઇંગ્લિશ, ગુજરાતીમાં લખીને મોકલ્યો. કાલે મને એમણે જણાવ્યું કે એનું અંગ્રેજીમાં ભાષાંતર કરીને અમે દિલ્હી મોકલી દીધો. એટલે હવે એ જેમાં મેં કીધું જેમાં પબ્લિશ થાય એ મને મોકલ્યું. થાન પ્રાથમિક શાળાના ઉદઘાટનમાં મોદી સાહેબ આવેલ, અને હું મળ્યો. મેં એમને એક પુસ્તક ભેટ આપ્યું, મેં કે સાહેબ આપને વાંચવાનો સમય રહેશે ને? તો કે હા. પછી એક શિરસ્તો થઈ ગયો, જેટલી વાર મળ્યો એટલી વાર મારું એકાદું પુસ્તક આપું. એકવાર સુરેન્દ્રનગરમાં હતો, રાજ્યનો પ્રજાસત્તાક દિવસ 26 જાન્યુઆરી, અને મોદી સાહેબના આથી જિલ્લાના કલાકારોનું સન્માન હતું, એમાં મારું હતું. પણ એમાં 3 પુસ્તકો મેં ભેટ આપ્યા, એમાં એક પુસ્તકનું શીર્ષક હતું વાહ દોસ્ત વાહ. મોદી સાહેબ આમ વાંચીને મને કે વાહ દોસ્ત વાહ. એ સંસ્મરણો મેં એમાં ઉલ્લેખ કર્યો છે. પછી દિલ્હીમાં સન્માન થયું, પછી સીધું ઉપલબ્ધમાં મને મેસેજ મળ્યો, મુખ્યમંત્રીશ્રીને પક્ષ પ્રમુખશ્રી સન્માન કરવા ઈચ્છે છે, એટલે અમે બધા એવોર્ડ અહીંયા પહોંચી. અને ત્યાં મને મેં કીધું સાહેબને મુખ્યમંત્રીશ્રીને કે સાહેબ આમાં કલાકારે કંઈ પ્રતિભાવ આપવાનો હોય છે? અરે મને કે આપો, તમે જ આપો. એમાં મેં આ વાત આ બે પ્રસંગો વર્ણવી વાત. અને દુનિયાના 25 દેશોનો મેં પ્રવાસ કર્યો છે, એમાં 22 દેશમાં મેં કાર્યક્રમ આપ્યા. પણ જ્યાં કાર્યક્રમ આપ્યા ને અહીંયા ભારતના ગૌરવની વાત કરી,
પારકા પ્રદેશ માં બેઠી ઉખાડવાની શું જરૂર. પણ મારા પુસ્તક ઉપર મારે બોલવાનું છે ને એને જ્યોતિન્દ્ર દવે પારિતોષિક મેળવ્યું. આમ તો બહુ ઓછું મેં લખ્યું છું, 13 પુસ્તકો ખાલી લખ્યા, એમાં એક અંગ્રેજીમાં લખ્યું છે, માય વિઝન બિયોન્ડ ધ હોરાઇઝન, એનું વિમોચન બાકી છપાઈ ગયું. ફ્રન્ટ પેજે મેં પેઇન્ટ કર્યું છે, ડ્રોઈંગ એન્ડ પેઇન્ટિંગ મારો શોખ છે. એટલે મેં કીધું હવે એ ગોપાઈ શું કરાવું. હાજી, એટલે અને એક હિન્દીમાં છે, દર્પણ જોઠ ને બોલ એમ. અને આ 14 નવેમ્બર 1969 મેં પહેલો જાહેર કાર્યક્રમ લીંબડીમાં આપ્યો. લીંબડીમાં લાખાભાઈ, પ્રાણભાઈ, દિવાળીબેન, હાજી ટપુભાઈ દેવામાં, નાનજી મિસ્ત્રી, આટલા મેં કલાકારો. અને પછી એમને હાલ્યું તો હાલ્યું, એમને કલાકારો મને લઈ જવા મીડિયા હાર્યા. પછી તો લીંબડી સુરેન્દ્રનગર મુંબઈનું. અને એક ગાંઠ વાળી હતી કે આમંત્રણ આવે તો જ જાઉં. એટલે આકાશવાણીને દૂરદર્શનને મેં કોઈ દી લખ્યું નથી, મુંબઈ દૂરદર્શને આકાશવાણી રાજકોટે આમંત્રણો આપ્યા ત્યારે હું ગયો. અને એક જ લખ્યું છે કે મર્યાદાનો સ્તર ઊંચામાં ઊંચો રાખી સહકુટુંબ સાથે બેસીને માણી શકે એવું વિશુદ્ધ હાસ્ય સર્જ્યું. અને એને રજૂ કરવું તો એને 52 વર્ષ થયા. અને એટલું નક્કી છે કે હજી માણા સાંભળે ત્યાં સુધી બોલ્યો જાઉં. પણ માને લો કે ન સાંભળે તો સોમાન ફેર સ્ટેજ થી નીચે ઉતરી જવું, પણ આ કક્ષા થી નીચે ન જવું. નથી હું આજ કહેવાનો રસિક શણગાર ની વાતો, પુરાણી પોથીઓ કોલી પ્રભુ અવતાર ની વાતો નથી કહેવી, અમીરી કે ગરીબી ઠાઠ ની વાતો, જમાનો આજ માંગે છે સબળ સંસ્કાર ની વાતો. હમણાં ગાંધીનગર થી મેસેજ મળ્યો સાહેબ મને, તો એમને એવું જણાવ્યું કે ઘર ઘર ત્રિરંગા તમે એક મેસેજ આપો, લોકો ઘરે ઘરે ફરકાવે 13, 14, 15 ઓગસ્ટ. મેં કીધું ડ્યુરેશન તો કે 1 મિનિટ. એક મિનિટમાં બોલવું એ મુશ્કેલ છે, આમ બે એક બે કલાક હોય તો વાંધો નહીં, તમે પડસારો પાથરી શકો વક્તવ્યનું. પણ રવીન્દ્રનાથ ટાગોર આગ્રા એવા ને તાજમહાલ જોયો ને, એક લીટીમાં વર્ણન કર્યું, ધ ટીયર્સ કન્વર્ટેડ ઇન ટુ માર્બલ્સ. શાહજહાન આંસુ સંગે મરમરના રૂપમાં થીજી ગયા. એટલે એક મિનિટ પછી હું બોલ્યો. પણ પહેલા શહીદોની શહાદતને યાદ કરી, શેર કફન પર પાથરી ચાદર અમે મહેફિલ જમાવી છે, એમ શહાદતનો શેરો પહેરી આ દેશ માટે જેને જાન ફેસાની કરી, જાનની કુરબાની કરી, એને પહેલા યાદ કરી. પહાડ તક ભી કાંપને લગે તેરે જનુન સે, અરે આસમાં પે ઇનકલાબ લિખ દે અપને ખૂન સે, જમી નહીં તેરા વતન હૈ આસમાં શહીદ હો, વતન કી રાખ મેં વતન કે નવજવાન શહીદ હો. અને એની પાસે શું અપેક્ષા હતી શહીદોની, કે ઉજડે હુએ ચમન મેં ગુલ ખીલા સે જાના, સોની પડી કબર પે દિયા જલા સે જાના, ખુશીઓ પે અપની હમ પે ઝંડા લહરાતે જાના, બહતે હુએ રુધિર મેં દામન ભિગોતે જાના, દિન ખૂન કે હમારે યારો ને બોલ જાના. They died so that we may live. Yes. અબ તુમ્હારે હવાલે વતન સાથીઓ, એમ કરી ને એમણે તો વિદાય લીધી. એની શહાદત ઉપર હવે આપણે અહીંયા જીવી હતી હારી લીધી. એટલે એક જ મિનિટના બદલે હોવા મિનિટ થઈ, પણ મેં સમાપન કરી દીધું. આ તો બહુ સોગનાને જાણકાર વર્ગ છે એટલે કહું છું કે આમાં મોટી મોટામાં મોટી પ્રેરણા મળી હોય તો ગાંધીજી માટે. ગાંધીજીની બે વાત યાદ રાખ્યા હાસ્ય માટે, કે મારામાં વિનોદ વૃત્તિ ન હોત તો મેં આત્મહત્યા કરી હોત.
આ એક વાત. બીજી ગંભીરતા વગરનું હાસ્ય અને હાસ્ય વગરની ગંભીરતા બે વ્યર્થ. એટલે પત્રકારો પૂછે મને ઇન્ટરવ્યુમાં મોટે ભાગે આ સવાલ હોય કે તમારું નામ શાહબુદ્દીન અટક રાઠોડ, એ તમારી જાતિ કઈ? હું કહું નર જાતિ. પણ એમાં ઊંડી વાત એ છે કે મંદિર મસ્જિદ ગિરજા ઘર કો બાંટ લિયા ભગવાન કો, જમી આસમાં કો ભી બાટા, મત બાટો ઇન્સાન. હિન્દી હૈ હમ વતન હૈ હિન્દુસ્તાન હમારા, આટલી વાત પૂરતી છે. ફળમાં તમને શું ભાવે? ઉધાર મળે ચેવટી કેસર કેરી ખાઈ, પછી કેળાથી ચલાવી લે. તમારે પત્નીના સ્વભાવ વિશે કઈ કહી શકશો? મેં કીધું ના, હું ન કહ્યો. હું સહનશીલ છું એવી તમે નોંધ કરજો. અબ્રાહમ લિંકન છે ને સેક્રેટરીને નોટ કરાવ, તે એક બાઈ વચ્ચે કાંઈક ને કાંઈક બોલે. એટલે ઓલો સેક્રેટરી કે સાહેબ આ કરકશા છે કોણ? લિંકન કે મારા પત્ની છે, મેરી ટોડ. ઓલો મોડો પડી ગયો, માફ કરજો સાહેબ મારી ભૂલ થઈ ગઈ. લિંકન કે નહીં નહીં નહીં, ભૂલ મારી થઈ છે, તમે કેમ માફી માંગો? એક જણો મને કે સારા કામમાં મારે થોડાક પૈસા વાપરવા, શું કરું? મેં કે જેના ઉછીના લીધા એને ગઈ. સારામાં સારું કામ આ છે, કારણ કે જેનો વ્યવહાર શુદ્ધ એનો ધર્મ વિશુદ્ધ. દિનેવુલ મામલા ઇસ્લામની શીખ્યો, પણ જેનો વ્યવહાર શુદ્ધ એનો ધર્મ વિશુદ્ધ. અને આ વાત છે ને એ આમે સાચી છે, પીપા પાપન કેજીએ પુણ્ય કિયા સો બાર, જો કિસી સે ના લિયા તો દિયા સો બાર. ઘણી વાર મને પૂછે અમુક કે મારે દેશ સેવા એક યુવાન કે કરવી છે. મેં કે શું કરું? મને કે શું કરું? મેં કે નડવાનું બંધ કરો. હું ન્યુયોર્ક ગયો ને તો જેને અહીંયા ઉતર્યો તો અહીંયા એક વળી મહેમાન હતો, એ મને કે ગયે વર્ષે બપોરના બે કલાકનો સમય મળેલો, તમે ખાસા એક કલાક સુઈ ગયેલા. બોલું, મેં કીધું વરવામાં એક કલાક સુતા એનો દાખલા હાલો રાજકોટ. હા, એક થી ચાર માણા નહીં કુતરાઈ શેરીમાં હોઈ જાય. અમારે અહીંયા ભિખારી હું તો વાટકા કરીને શીકો નાખીને ખકડાટ થાય તો એની હું બગડી. હરવાડે તો જિંદગી જીવવાની છે ને ભાઈ, મહત્તા છે જીવનની સંકટોને પાર કરવામાં. ભલે મજદાર બાકી છે, ભલે તોફાન બાકી. ખાયર સાહેબ રાજકોટમાં બેઠા છીએ એટલે યાદ કર્યું. પણ એટલે મેં આ પ્રયાસ કર્યો, અને પ્રયાસ નહીં, 52 વર્ષ તો થઈ ગયા. હમણાં નવેમ્બર પાછો આવશે એટલે 53 પૂરા થશે. અને આ પુસ્તક જ્યોતિન્દ્ર દવે 1971માં પરમાનંદ કાપડિયા હોલમાં મારો કાર્યક્રમ હતો એટલે એ આવ્યા હાજરી આપવા. મેં રજૂઆત બધી કરી તો બહુ એને ગમ્યું હશે. પછી મને એમણે કીધું કે તમે લખવાનું શરૂ કરો, જો તમે નહીં લખો તમારો વિકાસ થશે નહીં. વાતો આ ના રહેશે ગામ બદલાતા જાય. જોકે હું એનો અમલ બહુ મોડો કરી હતો, પણ લખ્યું ખરું. ફૂલછાપ જન્મભૂમિ પ્રવાસી અને કચ્છ મિત્રમાં 93-97 સુધી એનો હું કટાર લેખક હતો. અને બીજું હરીન્દ્રભાઈ માધવ ક્યાંય નથી મધુબનમાં, ફૂલ કહે ભમરાને ભમરો વાતો હે ગંજનમાં, માધવ ક્યાંય નથી મધુબનમાં. દર વખતે કલ્યાણજીભાઈ પછી સિટી ચુલગર સાહેબના પરિવારમાંથી કોઈ હોય અને સુરેશ દલાલ મારો કાર્યક્રમ સાંભળવા આવે. કલ્યાણજીભાઈ આવે, સુરેશ દલાલ હોય અને હરિ
હરિન્દ્રભાઈ હોય તો મને હરિન્દ્રભાઈની ઓફિસમાં બેહીને સમજાવ, લખો. બીજા અમારા એક અનન્ય સ્નેહી, આમાં કોઈ નામ આવ્યું હોય તો વડનગરના ડોક્ટર વસંત પરીખ, નરેન્દ્ર મોદી સાહેબ માટે અસર કર્યો વસંતભાઈ, અને નાગરિક હોસ્પિટલમાં જીવન અર્પણ કરેલું રત્નપ્રભાબેન ને વસંતભાઈ બે એમ. તમે ન્યુયોર્ક જાઓ તો એના ઉપર એક રોચેસ્ટર ગામ છે, એમાં દુનિયાનું પ્રખ્યાત મેયો ક્લિનિક છે, અને એના પ્રવેશ દ્વાર ઉપર એક વાક્ય લખ્યું છે કે જગતને ઉપયોગી એવું કાંઈ પણ તમે મેળવી લ્યો, પછી તમે જંગલમાં હશો ને તો જગત ત્યાં પહોંચી જશો. અને દાખલ થાવ એટલે બોર્ડ આવે કે અહીં ફી આપવી ફરજિયાત નથી. મેયો ક્લિનિકમાં દાખલ થાવ એટલે ગમે એ દર્દ હોય ટ્રીટમેન્ટ શરૂ કરી દે, તમને વિદાય આપી દે. લાખો કરોડો ડોલરનો ખર્ચ છે પણ હજી સુધી તાણ નથી પડ્યો. આપણા એમએસ એમડી ડોક્ટર વર્જી કરે ને કે મારે 6 મહિના મફત સેવા આપવી છે, આજની પ્રાયોરિટી પ્રમાણે 3 વર્ષે વારો આવે. આટલી અરજીઓ છે અહીંયા. એક વસંતભાઈની હોસ્પિટલમાં મેં વાંચતો કે પરવડે તો પ્રેમથી આપો, જો પરવડે તો પ્રેમથી આપો, બહુ ઓછા ઠેકાણે જાણવા મળ્યું. તે આ ડોક્ટરની વાત નીકળી ને ભેગા ભેગ કહ્યું, હેની હિલ અને એનો દીકરો રોબર્ટ હિલ, 30 વર્ષની ઉંમરનો નાનો કિશોર, અને નાટો સાઉથ એરના, નાટો સાઉથ એરમાં એ સાર્જન્ટ હતા, ઇટાલીમાં નેપલ્સમાં ફરજ બજાવતો. એનો નાનો દીકરો અમેરિકામાં ભણતો. એ એકવાર આવ્યો અને એના ફાધર હેની હિલને કીધું કે પપ્પા મને $5 આપશો. તો એના પપ્પા કે શું તારે કરવા છે, તારે શું $5 કામ પડ્યું? તો કે મારે આલ્બર્ટ સ્વાઇટ્ઝરને દવાઓ મોકલવી. તો એને બહુ આનંદ થયો દીકરાની વાત સાંભળી, આલે કે $5. પણ શંકા એને એ વ્યક્ત કરી કે તું અહીંયા મોકલીશ કેવી રીતે? એટલે એ તો $5 લઈને જતો રહ્યો, એને દવાઓ ખરીદી. પછી નાટો એર સાઉથના જનરલ લિન્ડસે કરીને હતા જનરલ, એને જ્યારે 13 વર્ષના બાળકનો પત્ર મળ્યો ત્યારે એને બહુ નવી લાગી. ઓહો, અહીંયા એવું કરે.